गुड मॉर्निंग स्टूडेंट। तो अब हम देखेंगे अहवाल लेखन। अहवाल मतलब कि रिपोर्ट राइटिंग। अहवाल एटले रिपोर्ट राइटिंग, जो एक दिन का प्रोग्राम होता है। ओके, एक दिवसનો प्रोग्राम હોય। તો પેલો છે, તમારી સંસ્થામાં રેડક્રોસ સાથે મળીને યોજાયેલ રક્તદાન શિબિરનો અહેવાલ લખો। હવે તમારી સંસ્થામાં રેડક્રોસ સાથે મળીને એક રક્તદાન યોજાયેલો હોય, એના ઉપર તમારે અહેવાલ લખવાનો છે। તો અહીંયા છે ઉન્નતિ વિદ્યાલયમાં યોજાયેલ રક્તદાન શિબિર। તો તમે તમારી સ્કૂલનું નામ લખી શકો છો કે તક્ષશિલા, તમારે એમ જ લખવાનું છે, તક્ષશિલા એજ્યુકેશન સિસ્ટમમાં યોજાયેલ રક્તદાન શિબિર। ઓકે, રેડક્રોસ દ્વારા અમારી શાળામાં એક રક્તદાન શિબિરનું આયોજન તારીખ 10/12/2020ના રોજ 20 લખજો, 10/12/2019ના રોજ સવારે 9 વાગે યોજવામાં આવ્યું હતું। 2019 લખજો, બરાબર। રેડક્રોસ દ્વારા અમારી શાળામાં એક રક્તદાન શિબિરનું આયોજન તારીખ 10/12/2019ના રોજ સવારે 9 વાગે યોજવામાં આવ્યું હતું। હવે એટલે સમજાણું કે રેડક્રોસ એક મતલબ સંસ્થા છે, એના દ્વારા અમારી સ્કૂલમાં રક્તદાન માટે એક શિબિરનું આયોજન થયું હતું। એની ડેટ લખવાની કે 10/12/2019ના રોજ કેટલા વાગે શરૂ થયું હતું, તો કે 9 વાગે શરૂ થયું હતું। રેડક્રોસ દ્વારા જે રક્તદાન કરવાના હોય તેમના માટે કેટલાક સૂચનાઓ પર બોર્ડ મૂકવામાં આવ્યા હતા। હવે રેડક્રોસ દ્વારા જે શિબિર આયોજન કરવામાં આવી હતી રક્તદાનની, એમાં જેટલા લોકો રક્તદાન કરવા માટે આવે, જેટલા લોકો પોતાનું રક્ત એટલે કે લોહી દેવા આવે, એના માટે કેટલાક સૂચનો બોર્ડ ઉપર લખ્યા હતા। પહેલો પોઈન્ટ શું લખ્યો હતો બોર્ડ ઉપર, તો કે તેમની ઉંમર, વજન ને કોઈ રોગ નથી તેની ચકાસણી કરવી। હવે સૌથી પહેલાં જે રક્તદાન કરવા માટે આવે એની ઉંમર લખવામાં આવે, એનું વજન લખવામાં આવે, એને કોઈ પણ જાતનો રોગ નથી તેની ચકાસણી કરવામાં આવે છે। બીજો પોઈન્ટ, 3 મહિના પહેલાં રક્તદાન કરેલું હોવું જોઈએ। મતલબ કે 3 મહિના પછી જ તમે બીજું રક્તદાન કરી શકો છો, એની પહેલાં કરી શકો નહીં। એટલા માટે લખવામાં આવ્યું છે કે 3 મહિના પહેલાં રક્તદાન કરેલું હોવું જોઈએ। ત્રીજો છે, રક્તદાન શ્રેષ્ઠ દાન, રક્ત આપો જીવન બચાવો જેવા સૂત્રો મૂકવામાં આવ્યા હોય કે તમે રક્તદાન છે એ શ્રેષ્ઠ દાન છે, તમે રક્ત આપશો તો કોઈકનું જીવન બચી શકે છે, આવા બધા સૂત્રો આપ્યા હોય છે। રેડક્રોસના ડૉક્ટરની એક ટીમ આવી હતી। અમારી શાળામાં રેડક્રોસના ડૉક્ટરની એક ટીમ આવી હતી। શાળામાં જુદા જુદા ખંડોમાં રક્તદાતાઓ માટે પથારીઓની વ્યવસ્થા કરવામાં આવી હતી। જેટલા રક્ત દેવા આવ્યા હોય એના માટે અલગ અલગ ખંડમાં એ લોકો માટે પથારીઓની વ્યવસ્થા કરવામાં આવી હતી। શાળાના ધોરણ 11 અને 12 આપણે લખી શકો 9 અને 10ના વિદ્યાર્થીઓ, 86 જેટલા વિદ્યાર્થીઓ, 25 શિક્ષકો, 45 જેટલા વાલીઓ આવ્યા હતા। કોણ કોણ આવ્યું હતું, તો કે શાળાના 11-12ના, તમે એમ લખી શકો 9, 10, 11, 12ના 86 જેટલા વિદ્યાર્થીઓ, 25 શિક્ષકો, 45 જેટલા વાલીઓ આવ્યા હતા। દરેક તંદુરસ્ત વ્યક્તિ દર 3 માસે 250 મિલી જેટલું રક્તદાન કરી શકે છે। કોઈ પણ એક સ્વસ્થ વ્યક્તિ હોય, તંદુરસ્ત વ્યક્તિ હોય, એ દર 3 મહિને 250 મિલી જેટલું રક્તદાન આપી શકે છે। રક્તદાન કરનારને ચા બિસ્કિટ આપવામાં આવ્યા। હવે એને રક્તદાન પૂરું કર્યું પછી એને શું નાસ્તો કરવામાં આવ્યો, તો કે ચા બિસ્કિટનો નાસ્તો કરવામાં આવ્યો। અંતે રેડક્રોસે રક્તદાન કરનાર સૌનો આભાર માન્યો, બરાબર, બધા એનો થેન્ક યુ કીધું। આ છે આપણો પહેલો અહેવાલ કે જેમાં રક્તદાન કરવામાં આવ્યું હતું, રક્તદાન કેટલા વાગે કઈ તારીખે શરૂ થયું, શું શું વ્યવસ્થા કરવામાં આવી હતી, કેવા કેવા સૂચનો લખાયેલા હતા, કેટલા ડૉક્ટરો હતા, કેટલા વિદ્યાર્થીઓ હતા, કેટલા વાલીઓ હતા, કેટલા શિક્ષકો હતા, કેટલું રક્તદાન આપવું જોઈએ સ્વસ્થ વ્યક્તિએ, એને ચા બિસ્કિટનો નાસ્તો કરાવ્યો અને છેવટે એનો આભાર માન્યો। હવે છે બીજો અહેવાલ, અક્ષત વિદ્યાલયમાં યોજાયેલ શાનદાર પારિતોષિક વિતરણ સમારંભ। તો આપણે લખી શકો કે તક્ષશિલા એજ્યુકેશન સિસ્ટમમાં યોજાયેલ શાનદાર પારિતોષિક વિતરણ સમારંભ। પારિતોષિક મતલબ કે ઇનામ આપે છે એનો પ્રોગ્રામ। તો કે અમારી શાળા તક્ષશિલા એજ્યુકેશન સિસ્ટમમાં ગઈકાલે પારિતોષિક વિતરણ સમારંભ યોજાઈ ગયો। હવે ગઈકાલે એટલે કે આગળ યસ્ટરડે અમારા શાળામાં આ પ્રોગ્રામ હતો। સાહિત્યકાર શ્રી ભગવતી કુમાર શર્મા સમારંભના અધ્યક્ષ સ્થાને હતા। હવે જે સાહિત્યકાર છે સૌથી મોટા, જે ભગવતી કુમાર શર્મા, એ સમારંભના અધ્યક્ષ સ્થાને હતા, એટલે મેઇન હતા, મહેમાન। સવારે 8:45 વાગે શાળાના સભાખંડમાં વિદ્યાર્થીઓ, વાલીઓ
તેમજ આમંત્રિત મહેમાનો આવી ગયા હતા. હવે સવારે 9:30 વાગે શાળાના સભાખંડ જે મોટો હોલ હોય તેમાં વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ જે મહેમાનને બોલાવવામાં આવ્યા હોય તે મહેમાનો આવી ગયા હતા. 9 વાગે શાળાના આચાર્ય શ્રી મુખ્ય અતિથિ શ્રી ભગવતીકુમાર શર્મા સાથે પ્રવેશ્યા. જે સ્કૂલના અમારા પ્રિન્સિપાલ છે એની સાથે જે અતિથિ આવ્યા હતા મહેમાન શ્રી ભગવતીકુમાર શર્મા, એ બંને પ્રવેશ્યા. આચાર્યએ તેમનો સંક્ષિપ્તમાં પરિચય કરાવ્યો કે આ કોણ છે, શું કરે છે, એનો ટૂંકમાં પરિચય આપ્યો. પેરેગ્રાફ. સમારંભની શરૂઆત વિદ્યા દેવી શારદા પ્રાર્થનાથી થઈ હતી. હવે જે આ પ્રોગ્રામ હતો એની શરૂઆત ક્યાંથી કરવામાં આવી હતી? તો કે વિદ્યા દેવી શારદા આ પ્રાર્થના ગાઈને શરૂઆત કરવામાં આવી હતી. અમારી શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમના ઇન્ચાર્જ, તમે કોઈ પણ નામ લખી શકો છો, બરાબર. અમારી શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમના ઇન્ચાર્જ દીપિકાબેને સૌ પ્રથમ ધોરણ 10 અને 12ના વર્ગોમાં પ્રથમ અને દ્વિતીય નામોની જાહેરાત કરી. જે 10મા અને 12મા ધોરણમાં હોય અને એનો પ્રથમ અને દ્વિતીય નંબર આવ્યો હોય તેના નામોની જાહેરાત કરી. ત્યાર પછી જિલ્લા રાજ્ય કક્ષાએ રમતગમતમાં આવનાર વિદ્યાર્થીઓની નામની જાહેરાત કરી. ત્યાર પછી જે જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ રમવા ગયેલું બાળક હોય, એ રમતગમતમાં પહેલું બીજું આવ્યું હોય એ લોકોની નામની જાહેરાત કરી. પછી ચિત્ર, સંગીત, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, મહેંદી હરીફાઈ, કેસ ગૂંથણની હરીફાઈ, આરતીની થાળની સજાવટ સ્પર્ધા વગેરે વિવિધ ક્ષેત્રે શાળા કક્ષાએ પ્રથમ અને દ્વિતીય આવનાર નામો જેમ બોલાતા ગયા તેમ તેમ મુખ્ય અતિથિ દ્વારા અન્ય શાળામાંથી બોલાવેલ આમંત્રિત મહેમાનોને વરદહસ્તે ઇનામો એનાયત થતા ગયા. હવે આટલી બધી કોમ્પિટિશન હતી, જેમ કે રમતગમતના કાર્યક્રમો, ભણવામાં હોશિયાર હોય તેવા કાર્યક્રમો, ચિત્ર, સંગીત, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, મહેંદી હરીફાઈ, કેસ ગૂંથણની હરીફાઈ, આરતીની થાળીની સજાવટની સ્પર્ધા, આ બધામાં જેનો પહેલો અને બીજો નંબર આવ્યો હોય એના નામો બોલાતા ગયા અને વારાફરતી અતિથિ હતા એને અમારા શાળામાંથી બોલાવેલા આમંત્રિત મહેમાનો દ્વારા એને ઇનામો આપવામાં આવ્યા. શાળાના ઇનામોમાં વિદ્યાર્થીઓને ચંદ્રક, પુસ્તકો અને પ્રમાણપત્રો આપવામાં આવ્યા. જેના નંબર આવ્યા તેને શું આપવામાં આવ્યું? તો કે એને મેડલ આપવામાં આવ્યા, પુસ્તકો આપવામાં આવ્યા અને પ્રમાણપત્રો આપવામાં આવ્યા. શાળાના સુપરવાઇઝરે સૌનો આભાર માન્યો. શાળાના જે સુપરવાઇઝર હતા એણે છેલ્લે ટૂંક વિધિ પૂરી કરી અને સુપરવાઇઝરે સૌનો આભાર માન્યો કે તમે બધા અહીંયા આવ્યા એટલા માટે થેન્ક યુ. તો અહીંયા આપણા 2 અહેવાલ છે એ પૂરા થાય છે. આઈ થિંક કે તમે લોકો સમજી જ ગયા હશો, બરાબર. તમારે આ સ્ટડી મટીરિયલમાંથી લખી લેવાના છે. હવે આપણે આગળ જોઈએ સ્ટોરી, બરાબર. તો પેલી થોડુંક આછું દેખાય છે એવું હોય છે તો હું કાલે બીજો ફોટો પાડીને મોકલીશ, બરાબર. અત્યારે સમજી લો ખાલી. એક કંજૂસ વાડામાં રૂપિયા દાટવા, દરરોજ રાત્રે રૂપિયા ગણવા, ચોરનું જોઈ જવું, રૂપિયા કાઢી લેવા અને કાકરા મૂકવા, કંજૂસને જાણ, માથું કૂટવું, પાડોશીનું મહેણું, હવે કાકરા ગણજે, બોધ. હવે સ્ટોરી હોય એમાં તમને હંમેશા પોઈન્ટ આપવામાં આવ્યા હોય અને પોઈન્ટ ઉપરથી તમારે વાર્તા બનાવવાની હોય છે. હવે સ્ટોરીમાં તમને પોઈન્ટ આપ્યા હોય તો પોઈન્ટ તમારે 2 થી 3 વાર વાંચી જવાના અને વિચારી લેવાનું કે આમાં આપણે શું શીર્ષક આપી શકીએ, આનું નામ શું આપી શકીએ. તો સૌથી પહેલાં જ્યારે વાર્તા લખવાનું શરૂ કરો ત્યારે સૌથી પહેલો પોઈન્ટ તમારો હોવો જોઈએ શીર્ષક, એનું નામ વાર્તાનું, અને પછી વાર્તા લખવાની અને છેલ્લે બોધપાઠ કે આ વાર્તામાંથી આપણને શું શીખવા મળ્યું. ઓકે, તો ચાલો આપણે વાર્તા જોઈએ. એક ગામમાં ધનનંદન નામનો અમીર માણસ રહેતો હતો. હવે એક ગામ હતું, એમાં ધનનંદન નામનો એક અમીર એટલે કે પૈસાદાર માણસ રહેતો હતો. પણ તે બહુ જ કંજૂસ હતો. પણ હતો કેવો? સાવ કંજૂસ. અમીર હોવા છતાં પણ કેવો હતો? કંજૂસ. ચમડી તૂટે પણ દમડી ન છૂટે. એની ચામડી હોય એ તૂટી જાય પણ એની પૈસાની દમડી હોય એ છૂટે નહીં. તેણે વાડામાં ખાડો કરી એક ઘડામાં રૂપિયા દાટી રાખ્યા. હવે એ એવો પાકો હતો કે એ માણસે શું કર્યું? તો કે એક ઘડો લીધો, માટલું, એમાં પૈસા ભર્યા અને પછી વાડામાં ખાડો ગાળ્યો અને ઘડો એમાં દાટી દીધો. હવે ધનનંદન કંજૂસ સાથે વહેમી પણ બહુ હતો. ધનનંદન હતો એ પૈસાદાર તો હતો, એ ઉપરાંત કંજૂસ પણ હતો અને થોડોક વહેમવાળો હતો. એને રોજ વહેમ રહેતો. તે દરરોજ રાત્રે વાડામાં જાય. રાત પડે એટલે ક્યાં જાય? વાડામાં. ખાડામાંથી રૂપિયાનો ઘડો કાઢે. શું કરે? ખાડો ખોદે, જે રૂપિયાનો ઘડો દાટ્યો હતો એ કાઢે, પાછા પૈસા બધા ઘડામાં હોય એ બધા ગણે અને પાછા એમાં મૂકી દે.
આવો એનો રોજનો ક્રમ. રોજ રાત્રે એને આ કામ કરવાનું. રાત્રે જવાનું, ખાડો ખોદવાનો, ઘડો કાઢવાનો, ઘડામાંથી પૈસા બહાર કાઢીને ગણવાના, પાછા પૈસા અંદર મૂકી દેવાના અને પછી પાછો ખાડો દાટી દેવાનો. આ એનો નિત્યક્રમ હતો, રોજનો ક્રમ હતો. હવે એકવાર તે રૂપિયા ગણતો હતો, તે ચોર જોઈ ગયો. હવે એકવાર ભાઈ રાત્રે અંધારામાં પૈસા ગણતા હતા ને ચોર એને જોઈ ગયો. બીજા દિવસે ધનનંદન રૂપિયા ગણવા આવે તે પહેલાં ખાડામાંથી ઘડો કાઢી રૂપિયા લઈ લીધા અને તેમાં કાંકરા ભરી લીધા. હવે બીજા દિવસે જ્યારે ધનનંદન રાત્રે પૈસા ગણવા આવે, ચોરે 2-3 વાર નોટિસ કર્યું કે તો રાત્રે જ આવે છે. તો એણે શું કર્યું કે એની પહેલાં ધનનંદન આવે રૂપિયા ગણવા, એની પહેલાં એણે ખાડો ખોદ્યો, ઘડો કાઢ્યો, એમાંથી પૈસા લઈ લીધા અને પૈસાની બદલે એમાં કાંકરા ભરી દીધા અને પાછો દાટી દીધો. હવે દરરોજના નિયમ પ્રમાણે ધનનંદન રૂપિયા ગણવા આવ્યો. હવે એનો તો રોજનો નિયમ હતો રૂપિયા ગણવાનો, અને એ જ દિવસે પાછો રાત થઈ એટલે ધનનંદનભાઈ પૈસા ગણવા માટે આવ્યા. ખાડામાંથી ઘડો બહાર કાઢ્યો. હવે પહેલાં ખાડો ખોદ્યો, પછી ખાડામાંથી ઘડો બહાર કાઢ્યો તો તેનાથી એક ચીસ પડાઈ ગઈ. એમ આ શું? પથ્થરો? કારણ કે કાલ લગી એમાં શું હતું? પૈસા. અને અત્યારે શું થઈ ગયું હતું? પથ્થરો. તેની ચીજ સાંભળી પાડીસો દોડી આવ્યા. જે બાજુમાં રહેતા હોય એ લોકો પણ બહાર આવ્યા. પાડોશીઓ તેને કંજુસાઈ ભર્યા સ્વભાવને જાણતા હતા. પાડોશી પણ જાણતા હતા કે અમીર છે ખાલી નામનો, બાકી તો 1 નંબરનો કંજૂસિયો છે. આથી મેણો મારતા બોલ્યા, હવે રોજ કાંકરા ગણજો. રોજ પૈસા ગણતા ને, હવે રોજ કાંકરા ગણજો. બોધપાઠ. આમાંથી આપણને શું શીખવા મળ્યું? તો કે આ વાર્તા પરથી આપણને બોધ મળે છે કે જો આપણી પાસે ધન હોય તો કંજુસાઈ ન કરતાં તેનો સદુપયોગ કરવો જોઈએ. આપણી પાસે ધન હોય તો આપણે એનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ, એને બીજાને જેને જરૂરિયાત છે એને આપવા જોઈએ અને કંજુસાઈ કરવી જોઈએ નહીં. બીજાને ઉપયોગી થાય એવા કાર્યો કરવા જોઈએ. તો ક્લિયર? આમાં કંઈ ન સમજાયું તો કંઈ છે નહીં, તમે વધારે એમાં લખી શકો છો. હવે બીજી સ્ટોરી છે લુચ્ચો દુકાનદાર અને ગરીબ ગ્રાહક. હવે એક દુકાનદાર હતો, એ ખૂબ લુચ્ચો હતો, અને ગ્રાહક હતો, એ ખૂબ ગરીબ હતો. ગરીબ ગ્રાહકનું માલ સામાન લેવા જવું. ગરીબ ગ્રાહક હતો અને ઘરમાં માલ સામાન જોતો હતો એટલા માટે લેવા ગયો. દુકાનદારે ઓછું તોડ્યું. ગરીબ ગ્રાહકે દુકાનદારને માલ બરાબર આપવા જણાવ્યું. ગરીબે શું કીધું કે ભાઈ માલ તો બરાબર તોલો, વધારે ઊંચકવું નહીં પડે એમ દુકાનદારે જવાબ આપ્યો. ગ્રાહકે ઓછા પૈસા આપ્યા. દુકાનદારે પૂરા પૈસાની માગણી કરી. તો ગરીબ માણસ હતો, એણે કીધું કે વધારે પૈસા ગણવા ના પડે. ગ્રાહકનો જવાબ. તો શીર્ષક છે ગ્રાહકની ચતુરાઈ અથવા તો શેરને માથે સવા શેર. આ બેમાંથી તમે ગમે એક શીર્ષક આપી શકો છો. તો જોઈએ, એક નાનું એવું ગામ હતું. શું હતું? એક નાનું એવું ગામ. ગામમાં એક વેપારી જીવન જરૂરિયાતની બધી વસ્તુઓ વેચતો હતો. ગામમાં એક વેપારી હતો, એ જીવન જરૂરિયાતની જેટલી વસ્તુઓ હોય બધી વેચતો હતો. આ વેપારી દુકાનદાર બહુ લુચ્ચો હતો. કેવો હતો? બહુ લુચ્ચો. ગામમાં એક જ દુકાન હતી એટલે ગરીબ ગ્રાહકો પાસેથી પૈસા વધારે લેતો અને માલ ઓછો આપતો. હવે ભાઈ સાહેબ એવું હતું, ગામ નાનું હતું એટલે દુકાન એક જ હતી આખા ગામમાં, એટલે શું કરે તો ગરીબ લોકો પાસેથી પૈસા લૂંટતો હતો. કેવી રીતે? તો કે પૈસા વધારે લે અને માલ ઓછો આપે. હવે એકવાર એક ગરીબ ગ્રાહકે તેને ત્યાંથી થોડો સામાન લીધો. હવે એક ગરીબ ગ્રાહક હતો, એણે ત્યાંથી સામાન લેવા ગયો. આ ગરીબ ગ્રાહકે જોયું તો દુકાનદારે ત્રાજવાની દાંડી એવી રીતે પકડતો કે તોલમાં ઓછું આવે. વચન દાંડી હોય એવી રીતે પકડે કે જેથી કરીને માલ ઓછો આવે તોલમાં. ગ્રાહકે કહ્યું કે તમે માલ સામાન બરાબર તોલીને આપો ને, બરાબર હરખું કરીને આપો ને. તો લુચ્ચો દુકાનદાર કહે કે તમારે વધારે ઊંચકવું નહીં પડે. હવે લુચ્ચો દુકાનદાર હતો, એણે હસીમાં કાઢી નાખ્યું કે સારું નહીં, કે ઓછો આવે તો તમારે ઊંચકવો ઓછો. હવે ગ્રાહક ગરીબ હતો પણ હોશિયાર પણ હતો. ગ્રાહક પૈસાદાર ન હતો પણ એનામાં બુદ્ધિ હતી. તેણે વિચાર્યું કે આ લુચ્ચા દુકાનદારને પાઠ ભણાવવો તો પડશે જ, એકવાર તેનું માથું કાઢવું પડશે. તેણે માલ સામાન લીધો અને જેટલા પૈસા થતા હતા તેનાથી ઓછા પૈસા આપ્યા. જેટલા રૂપિયા દેવાના હતા એનાથી એને ઓછા પૈસા આપ્યા. દુકાનદારે કહ્યું કે તમે માલ સામાનના પૂરા પૈસા આપો. તો ગ્રાહકે કહ્યું કે તમારે વધારે પૈસા ગણવા નહીં પડે.
દુકાનદારને તેની લુચ્ચાઈનો જવાબ મળી ગયો. કારણ કે એણે જવાબ આપ્યો હતો ને કે માલ સામાન ઓછો ઉચકવો પડશે, તો આણે શું જવાબ આપ્યો કે તમારે પૈસા ઓછા ગણવા પડશે. તો એની માથે સવાશેર જેવું આવી ગયું. આમાંથી આપણને શું શીખવા મળે છે? તો કે દુનિયામાં શેરને માથે સવાશેર હોય જ છે. આખી દુનિયામાં તમે શેર થાવ તો સામે સવાશેરવાળું કોઈક માણસ તમને મળી જાય છે. કદી લાંબી લાલચ કરવી જોઈએ નહીં. કદી લોભી કે લાલચ કરવી જોઈએ નહીં. અતિ લોભ એ પાપનું મૂળ છે. બહુ લોભ કરો તો એ પણ એક પાપ ગણાય છે. તો આપણે આજે 2 અહેવાલ લેખન જોયા. એક છે રક્ત શિબિરવાળો, જેમાં આપણે શીખવું કે રક્તદાન છે એ સૌથી મોટું દાન છે. રક્તદાન માતા પિતા શિક્ષકો વિદ્યાર્થીઓ બધાએ આપ્યું, અને સ્વચ્છ માણસ હોય દર મહિને 3 મહિનામાં એકવાર રક્તદાન કરી શકે છે. અને પછી લોકોને બિસ્કિટ અને ચા ખવડાવવામાં આવ્યા અને બધાનો આભાર માન્યો. બીજો અહેવાલ આપણે જોયો હતો કે શાળામાં ઇનામ વિતરણ કર્યું. તો જે બધી કોમ્પિટિશન હોય અથવા તો ભણવામાં હોશિયાર હોય, અનેક જે કોમ્પિટિશન સ્પર્ધાઓ હોય એના માટેના ઇનામ વિતરણ કરવામાં આવ્યા. અને મહેમાન જે અતિથિ હોય અથવા તો બીજી સ્કૂલમાંથી કોઈ નવા ટીચરો આવ્યા હોય, બીજા ટીચરો, એના હાથે આ પ્રોત્સાહન આપવામાં આવ્યું. પછી આપણે જોઈ 2 સ્ટોરી. પહેલી સ્ટોરી તમને ખબર હતી કે એક કંજૂસ માણસ હતો. એ રોજ રાત્રે વાડામાં જઈ પૈસા ગણતો હતો. પૈસાદાર હતો પણ બહુ કંજૂસ હતો. રોજ પૈસાનો ઘોડો કાઢે, પૈસા ગણે પાછો દાટી દે. રોજનો એનો નિત્યક્રમ હતો. હવે એક દિવસ પૈસા ગણતો હતો ત્યારે ચોર જોઈ ગયો. ચોરે બીજે દિવસે જ્યારે એની આવે એની પહેલાં બધો સામાન ચોરી ગયો અને પૈસા લઈ ગયો, અને એની બદલે ઘડામાં શું ભરી દીધું? કાંકરા. અને પછી જ્યારે ભાઈ જાય છે રાત્રે ચેકિંગ કરવા ઘડામાં, ત્યારે એમાં કાંકરા નીકળે છે. તો એના મોઢામાંથી ચીસ નીકળી જાય છે, કારણ કે એના બધા પૈસા ચોરાઈ ગયા હતા. એની ચીસ સાંભળીને પાડોશીઓ બધા બહાર આવે છે, અને પાડોશી પણ મેણું મારે છે કે હવે કાંકરા ગણજો. તો કદી આપણે કંજુસાઈ કરવી જોઈએ નહીં. બીજી સ્ટોરી આપણે જોઈ કે એક લુચ્ચો દુકાનદાર હતો અને ગરીબ ગ્રાહક હતો. હવે નાનું એવું ગામ હતું એટલે ગામમાં એક જ દુકાન હતી વેપારીની. તો બધાને માલ સામાન લેવા એની દુકાને જ જવું પડે. તો એ ગરીબો પાસેથી પૈસા વધારે લેતો અને માલ ઓછો આપતો. હવે એકવાર ગરીબ માણસ હતો એને દુકાનમાં માલ સામાન લેવા ગયો. હવે એ વચ્ચે ત્રાજવાની પટ્ટી હોય એવી રીતે રાખતો જેથી કરીને માલ ઓછો આવે. તો માણસ હતો જે ગરીબ માણસ, એણે કહ્યું કે સામાન તો પૂરેપૂરો સરખો કરીને આપો, માપીને આપો. તે દુકાનદારે એને જવાબ આપ્યો લુચ્ચાઈથી કે તમારે ઓછો ઉપાડવો પડશે. હવે જ્યારે સામાન બધો લેવાઈ ગયો, બિલ બની ગયું, તો એણે બિલ આપ્યું. ત્યારે પૈસા દેવાનો વારો આવ્યો ત્યારે માણસે જે પૈસા થતા હતા એનાથી ઓછા પૈસા આપ્યા. દુકાનદારે તરત કહ્યું કે બરાબર પૈસા આપો. તો ત્યારે ગરીબ માણસ હતો એણે બુદ્ધિ વાપરી. એણે કહ્યું કે તમારે ઓછા ગણવા પડશે. તો આમથી જે દુકાનદાર હતો એને સરખો જવાબ મળી ગયો. જેવું કર્યું તો એવું એને મળી ગયું. તો દુનિયામાં શેરને માથે સવાશેર હોય જ છે. કદી આપણે લોભ કે લાલચ કરવી જોઈએ નહીં, કારણ કે અતિ લોભ એ પણ પાપનું મૂળ છે. બરાબર. તો આ 2 સ્ટોરી અને 2 આપણે અહેવાલ જોયા. આમાં કંઈ ન સમજાયું તમે પૂછી શકો છો. બાકી સ્ટડી મટીરિયલમાં જઈને તમારે ફેરબુકમાં લખવાનું રહેશે. ઓકે, થેન્ક યુ.